એવરીવન. હવે સ્ટ્રિંગ રિલેટેડ સેકન્ડ વિડીયોમાં આપણે સ્ટ્રિંગને રિલેટેડ ઓપરેશન્સ થોડા જોઈશું. ફર્સ્ટ છે ધેટ ઇઝ જોઈનિંગ ઓપરેશન ઓફ સ્ટ્રિંગ્સ, ધેટ ઇઝ કોલ્ડ કોન્કેટિનેશન. અને એમાં નોર્મલ સ્ટ્રિંગ્સનું જોઈનિંગ અને સ્ટ્રિંગ્સની સાથે નંબર્સનું જોઈનિંગ એ બંને વસ્તુ જોઈશું. સેકન્ડ છે ધેટ ઇઝ ફોર્મેટિંગ ઓફ સ્ટ્રિંગ્સ, એના વિશે જોઈશું. બંને ઇમ્પોર્ટન્ટ ટોપિક છે. અહીંયા આપણી પાસે એક પાયથનની ફાઇલ ડી ડ્રાઈવમાં સેવ કરેલી છે ઓલરેડી. થોડી સ્ટ્રિંગ્સ આપણે અહીંયા બનાવશું. ફ્રૂટ્સના નામ લખીએ છીએ એમાં. ત્રણ સ્ટ્રિંગ અહીંયા આપણી પાસે છે. હવે એને આપણે ફોર્થ સ્ટ્રિંગમાં જોઈન કરીએ છીએ. તો જોઈન કરવા માટે પાયથનમાં મેથડ જે છે ધેટ ઇઝ યુઝિંગ પ્લસ ઓપરેટર, str1 પ્લસ str2 પ્લસ str3. આ રીતે પાયથનમાં પરફેક્ટલી લખી શકાય છે. અને આપણે રન કરીએ એનું આઉટપુટ આપણને મળશે એપલ, બનાના, ઓરેન્જ. તો વચ્ચે સ્પેસ નહીં આવે. ઓકે, વચ્ચે સ્પેસ નહીં આવે. ઓકે, કારણ તો અહીંયા આપણે ત્રણ સ્ટ્રિંગને જોઈન કરીએ છીએ, ક્યાંય આપણે એવું નથી કહેતા કે વચ્ચે સ્પેસ મૂકવાની છે. ઓકે, ધેટ ઇઝ વાય જે પણ કન્ટેન્ટ છે એને એડ કરીને str4માં સેવ કરવામાં આવે છે અને str4ને પ્રિન્ટ કરવામાં આવે છે. ઓકે, તો આ રીતે તમે સ્ટ્રિંગ જોઈનિંગ ઓપરેશન્સ, કોન્કેટિનેશન ઓપરેશન્સ પાયથનમાં કરી શકો છો. અલગથી કોઈ ફંક્શનની જરૂર નથી. પ્લસ ઓપરેટર ઇઝ સફિશિયન્ટ. ઓકે, સપોઝ મારે સ્પેસ રાખવી છે તો મારે સ્પેસિફિકલી અહીંયા આ રીતે સ્પેસ મૂકવી પડશે. બરાબર છે? આ રીતે હાર્ડ કોડેડ સ્ટ્રિંગ આપણે મૂકીએ છીએ વેરિયેબલ સિવાય. બરાબર છે? તો એને સ્ટ્રિંગ લિટરલ કહેવાય. આને પણ સ્ટ્રિંગ લિટરલ કહેવાય. પછી સેવ થઈ જાય ત્યારે સ્ટ્રિંગ ઓબ્જેક્ટ કે વેરિયેબલમાં સેવ થયું છે એવું કહી શકાય, બટ ધીસ ઇઝ સ્ટ્રિંગ લિટરલ. ઓકે, તો સ્પેસીસ તમારે એ રીતે સ્ટ્રિંગ લિટરલની મદદથી મૂકવી પડશે અને રન કરો આને તો તમને વિથ સ્પેસીસ એપલ, બનાના, ઓરેન્જ એવું દેખાશે. ઓકે, તો આપણે હવે સ્ટ્રિંગ ફોર્મેટિંગ વિશે વાત કરીએ. તો આપણે એક વાક્ય લખીએ છીએ, સપોઝ ધીસ ઇઝ string formatting with data of str1 and str2. ઓકે, અને સ્ટ્રિંગ 5 ને હું પ્રિન્ટ કરું છું તો મને સ્ક્રીન ઉપર શું દેખાશે? ધીસ ઇઝ સ્ટ્રિંગ ફોર્મેટિંગ વિથ ડેટા ઓફ str1 અને str2. મારે અહીંયા str1 અને str2 નો ડેટા પ્રિન્ટ કરવો છે. બરાબર છે? પણ સ્ક્રીન ઉપર લખાઈ જાય છે કે str1 અને str2. તો ફર્સ્ટ મેથડ અત્યાર સુધીના આપણા નોલેજ પ્રમાણે શું થશે? તો અહીંયા ઇન્વર્ટેડ કોમા રાખી દઉં કે પછી str1 વેરિયેબલ, પછી ફરીથી અહીંયા ઇન્વર્ટેડ કોમા રાખી દઉં, અહીંયા ઇન્વર્ટેડ કોમા પ્લસ, અને લાસ્ટમાં વેરિયેબલ છે, અહીંયા ઇન્વર્ટેડ કોમાની જરૂર નથી. તો એક લાંબી સ્ટ્રિંગ થઈ, પછી એક વેરિયેબલ, પછી એક નાની સ્ટ્રિંગ, પછી એક વેરિયેબલ, બધાને પ્લસથી આપણે જોઈન કરી દીધા. તો આ રીતે તમે રન કરશો તો આઉટપુટ તમને જોઈએ એવું મળશે કે સ્ટ્રિંગ 1 નું ડેટા છે પ્રિન્ટ થશે, સ્ટ્રિંગ 2 નો ડેટા જે છે પ્રિન્ટ થશે આઉટપુટમાં. ધીસ ઇઝ સ્ટ્રિંગ ફોર્મેટિંગ વિથ ડેટા ઓફ એપલ એન્ડ બનાના. ઓકે, તો આ રીતે તમે કોઈ બીજી સ્ટ્રિંગનો ડેટા કોઈ નવી સ્ટ્રિંગના ફોર્મેશનમાં ઉપયોગમાં લઈ શકો છો. ઓકે, પણ એક બીજી સારી મેથડ છે ધેટ ઇઝ ફોર્મેટિંગ. અને આપણે પેસ્ટ કરીએ અહીંયા. હવે અહીંયા આ બંનેની બદલે કર્લી બ્રેસ મૂકી દો, આની બદલે કર્લી બ્રેસ આવી જશે, વેરિયેબલની આજુબાજુ કર્લી બ્રેસ આવી જશે. ઓકે, હવે str6 ને તમે પ્રિન્ટ કરો તો હવે રન કરતા તમને શું જોવા મળશે? તો કે કર્લી બ્રેસમાં આ વસ્તુ પ્રિન્ટ થઈ ગઈ. શું કામ? તો કે આને હજી ફોર્મેટ નથી કરી. આગળ તમારે f લખવાનું છે ઇન્ડિકેશન માટે કે અહીંયા જે સ્ટ્રિંગ છે આખી ધેટ ઇઝ ફોર્મેટેબલ સ્ટ્રિંગ, કે ભાઈ એમાં ફોર્મેટિંગ યુઝ કરેલું છે. રન કરો હવે આને તો તમને
આ કર્લી બ્રેસમાં જે પણ કંઈ હતું એનું કન્ટેન્ટ જોવા મળશે. str2 છે અહીંયા, તો એનું કન્ટેન્ટ જોવા મળશે. તો આ એપ સ્ટ્રિંગ્સ કરીને એક મેથડ આવે છે, એ આપણે અહીંયા યુઝ કરેલી છે. જૂના પાયથનના વર્ઝનમાં આના જેવી એક ફોર્મેટ મેથડ હતી. ઓકે, તો એના માટે અહીંયા ડોટ ફોર્મેટ str1 str2 એવી રીતે મૂકતા અને અહીંયા ખાલી કર્લી બ્રેસીસ મૂકવામાં આવતા અને અહીંયા 7 કરી દઈએ એટલે આપણે આ આઉટપુટ પ્રિન્ટ કરી શકીએ અને જોઈ શકીએ. તો આ રીતે અહીંયા એપલ બનાના તમને જે વેલ્યુ છે str6માં જે રીતે પ્રિન્ટ થઈ ફોર્મેટ થઈને એ જ રીતે તમને અહીંયા પ્રિન્ટ થયેલી બતાવશે. તો આ ફોર્મેટિંગના લીધે તમે બહુ સારી રીતે ડેટાને રિપ્રેઝેન્ટ કરી શકો છો. બંને મેથડમાંથી કઈ મેથડ સારી એ જો આપણે કહેવું હોય તો આ જે ઇનલાઇન વેરિયેબલ પ્રિન્ટ કરવાની મેથડ છે ધેટ ઇઝ મોર બેટર. શું કામ? તો અહીંયા છેલ્લે વેરિયેબલ મૂકવામાં આવે તો આપણે કનેક્શન જોવું પડે. મોટા વાક્ય હોય તેમાં જોવું પડે કે પહેલું બ્રેકેટ છે એમાં શું હતું તો એ અહીંયા મૂકીએ, સેકન્ડ બ્રેકેટ છે એમાં શું હતું તો એમાં જે પણ કંઈ વેરિયેબલ હોય અહીંયા મૂકીએ. ઘણી વખત આ આગળ પાછળ થઈ જાય મૂકવામાં, કે એક જ વસ્તુ બે વખત લખાઈ જાય, એ પ્રોબ્લેમ થઈ શકે. આ જૂની મેથડ સી લેંગ્વેજમાં પણ સિમિલર ટુ ધીસ મેથડ અવેલેબલ હતી. તો એમાં ભૂલ થવાના ચાન્સીસ છે કોપી પેસ્ટ ને એવું યુઝ કરતા હોય તો. જ્યારે આ ઇનલાઇન મેથડમાં લાઇનમાં જ્યાં વેરિયેબલ મૂકવાનો હોય ત્યાં આપણને ખબર હોય કે ભાઈ આ વેરિયેબલ અહીંયા મૂકવાનો છે કર્લી બ્રેસમાં, એનું નામ લખી નાખ, ભૂલ થવાના ચાન્સીસ ઓછા થઈ જાય. ઓકે, અને લખવું પણ ઇઝી છે, ખાલી આગળ અહીંયા એફ લગાડી દેવાનું છે, બીજું કંઈ જાજુ કામ નથી કરવું. ઓકે, તો આ રીતે સ્ટ્રિંગ ફોર્મેટિંગ પાયથનમાં તમે કરી શકો છો અને સ્ટ્રિંગ કોન્કેટિનેશન પ્લસ ઓપરેટરથી તમે કરી શકો.